કેમ છો મારા ગુજરાતી વાળા મિત્રો? તમે બધા મજામાં જશો અને મોજમાં રહેવાનું. તો આજે જોવાનું આપણે લોકસભા, રાજ્યસભા, વિધાનસભા અને વિધાન પરિષદ વિશેની શોર્ટકટ માહિતી. તો તમને મિત્રો આવી રીતના વિડીયો હજી કોઈએ નહીં બનાવ્યો, પહેલો મારો વિડીયો હોય છે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. તો જોઈએ તે પહેલાં આપણે મિત્રો શું કરવાનું છે, અમારી ચેનલ તમે પહેલી વાર આવ્યો હોય તો જે લાલ બટન છે સબસ્ક્રાઈબ કરવાનું, સબસ્ક્રાઈબર કરી લેજો અને બાજુમાં નાનો તક બેલ છે તેના પર ક્લિક કરજો એટલે ડેઈલી અમારા આના વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. લોકસભા, રાજ્યસભા, વિધાનસભા અને વિધાન પરિષદ વિશેની માહિતી. તો તેમના અન્ય નામ શું છે? લોકસભાના અન્ય નામ શું કહેવાય છે? તો પ્રથમ ગૃહ. પણ બીજું શું કહેવાય છે? નીચલું ગૃહ. ખાસ યાદ રાખજો, લોકસભાને બીજા કયા નામથી ઓળખવામાં છે? નીચલું ગૃહ. રાજ્યસભાને બીજું ગૃહ કહેવાય છે અને ઉપલું ગૃહ. લોકસભાને નીચલું ગૃહ કહેવાય છે અને રાજ્યસભાને ઉપલું ગૃહ કહેવાય છે. ત્યાર પછી વિધાનસભા. તો વિધાનસભાને કયા નામથી હોય છે? નીચલું ગૃહ. તેને બીજું શું કહેવાય છે? નિમ્ન સદન, જે એમએલએ પણ કહેવાય છે. અને વિધાન પરિષદને ઉપલું ગૃહ ને ઉચ્ચ સદન કહેવામાં આવે છે. તો આમાંથી કેવો સવાલ પૂછ્યો કે લોકસભાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો પ્રથમ ગૃહ તરીકે પણ ઓળખવામાં આવે છે અને નીચલું ગૃહ પણ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ઉપલા ગૃહને કયા તરીકે ઓળખવામાં આવે છે લોકસભામાં? તો શું કહે છે? લોકસભા કે રાજ્યસભા કે વિધાનસભામાંથી અને બધામાંથી તેમાં એવી રીતના પણ આવી કે ઉપલું ગૃહ રાજ્યસભાને તરીકે પણ ઓળખવામાં આવે છે. લોકસભા નીચલું ગૃહ અને રાજ્યસભા ઉપલું ગૃહ. હવે ત્યાર પછી અનુચ્છેદ. લોકસભાની અનુચ્છેદ કઈ છે? તો અનુચ્છેદ 81 આવે છે. રાજ્યસભાની 80. ખાસ આપણે ઘણી વખત ઊંધું થઈ જતું હોય છે. લોકસભાની આપણે 80 કહી દેતા હોય છે, પહેલાં આપણને લોકસભા યાદ આવી જાય એટલે 80 કહી દેવી છે, પણ લોકસભાની 81, રાજ્યસભાની 80. વિધાનસભાની કેટલી કહે છે? અનુચ્છેદ 169 અને વિધાન પરિષદની 170. હવે મહત્વના સભ્ય સંખ્યા. એની સભ્ય સંખ્યા કેટલી છે લોકસભાની? તો 552 ટોટલ છે. રાજ્યસભાની 250. લોકસભાની આમ જોઈએ તો 448 છે. કેટલી? 448 ટોટલ 552 છે. વિધાનસભાના સભ્ય સંખ્યા કેટલી છે? 500 ને ઓછામાં ઓછી કેટલી છે? 60. પણ એનાથી ઓછી, સૌથી ઓછી કે તો કહેવાય તો કેરળમાં પણ સૌથી ઓછી છે. કેટલી છે? ત્યાં 40 છે. તેને એક માહિતી આપેલી છે કે તેને સૌથી ઓછી લોકસભાની સીટ ક્યાં રાજ્યને છે? તો કેરળના રાજ્યને સૌથી ઓછી છે. વિધાન પરિષદ કેટલી છે સીટો છે? વિધાન પરિષદની અંદર 1/3 ટોટલ 40. હવે હાલના સભ્ય સંખ્યા કેટલી છે? હાલમાં જે લોકસભાની સભ્ય સંખ્યા 545, જ્યારે રાજ્યસભામાં 245, વિધાનસભામાં 182 અને ગુજરાતમાં એકેય નથી. ખાસ એકેય નથી ગુજરાતની અંદર. હવે નિમાયેલા સભ્યોની સંખ્યા કેટલી છે? લોકસભામાં 2, જે રાષ્ટ્રપતિ દ્વારા નિમવામાં આવે છે તે કેટલી છે? 2. ત્યાર પછી રાજ્યસભાની અંદર કેટલા રાષ્ટ્રપતિ દ્વારા નિમવામાં આવે છે? તો કેટલા? 12 આવે છે. રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં 12 અને લોકસભામાં 2. અને લોકસભામાં 2 કોણ હોય છે ખબર છે? કે તેની અંદર એંગ્લો ઇન્ડિયન હોય છે. તો એંગ્લો ઇન્ડિયન કોને કહેવામાં આવે છે? તો એંગ્લો ઇન્ડિયન એટલે કે કોઈ બી સ્ત્રી કા પુરુષ તેમાંથી એક વ્યક્તિ ભારતનો વ્યક્તિ હોય અને બીજો વ્યક્તિ સ્ત્રી કા પુરુષમાંથી બંને પતિ પત્નીમાંથી એક વિદેશનો વ્યક્તિ હોય, તેમાંથી જે દીકરો કે દીકરી, જે છોકરો જન્મે છે તેને એંગ્લો ઇન્ડિયન તરીકે ઓળખવામાં આવે છે. એટલે ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો રાહુલ ગાંધીને એંગ્લો ઇન્ડિયન કહેવાય છે, કારણ કે તેમાં તે કોણ છે? એંગ્લો ઇન્ડિયન. હવે ચૂંટણી વિશે માહિતી મેળવી. લોકસભામાં પ્રત્યક્ષ રીતે ચૂંટણી થાય છે અને રાજ્યસભામાં પરોક્ષ રીતે. જ્યારે વિધાનસભાની અંદર પ્રત્યક્ષ રીતે થાય છે અને વિધાન પરિષદની અંદર પરોક્ષ રીતે ચૂંટણી થાય છે. 1/3 દર વર્ષે તેમના આવે છે અને નીકળી જાય. દર 2 વર્ષે તેમના 6 વર્ષનો તેમનો સમયગાળો હોય છે વિધાન પરિષદની અંદર. ચૂંટણીની પ્રક્રિયા કઈ રીતના થાય છે? લોકસભાની અંદર પ્રાદેશિક પ્રતિનિધિત્વ દ્વારા તેમનું ચૂંટણીની પ્રક્રિયા થાય છે, જ્યારે રાજ્યસભાની અંદર સપ્રમાણિત
પ્રતિનિધિત્વ દ્વારા તેમનું પ્રતિનિધિત્વ ચૂંટણી પ્રક્રિયા થાય છે. અને વિધાનસભાની અંદર શું વિધાનસભાની અંદર પ્રાદેશિક પ્રતિનિધિત્વ અને વિધાન પરિષદની અંદર સપ્રમાણિત પ્રતિનિધિત્વ દ્વારા તેમનું થાય છે. જ્યારે કાર્યકાળ લોકસભાનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તેના સભ્યનો 5 વર્ષનો. વિધાનસભા રાજ્યસભામાં 6 વર્ષ, વિધાનસભામાં 5 અને વિધાન પરિષદમાં 6, 5, 6, 5 અને 6 એમ. હવે તેનું લોકસભામાં વિસર્જન કોણ કરી શકે છે? તો લોકસભામાં તેમનું વિસર્જન કોઈ પણ કરી શકતું નથી. લોકસભાને ખાસ યાદ રાખજો. અને વિધાન રાજ્યસભાની અંદર કોણ વિસર્જન કરે છે? પણ કોઈ પણ કરી શકતું નથી. વિધાન પરિષદને એકેયમાં લોકસભા, રાજ્યસભા, વિધાનસભા કે વિધાન પરિષદને વિસર્જન કોઈ પણ કરી શકતું નથી. તેમની ઉંમર શું છે? લોકસભામાં સભ્ય બનવા માટે તેમની ઉંમર કેટલી હોય છે? 25 વર્ષ હોય. કેટલે? 25 વર્ષ. જ્યારે રાજ્યસભાની અંદર 30 વર્ષ, વિધાનસભાની અંદર વિધાનસભા 25 વર્ષ અને વિધાન પરિષદમાં 30 વર્ષ. 25, 30, 25, 30. તે અનામત કરી રીતે મળે છે લોકસભામાં એસટી એસીને, જ્યારે વિધાન રાજ્યસભાની અંદર નથી અને વિધાનસભામાં એસટી એસી અને વિધાન પરિષદમાં નથી. તો મિત્રો, તમને આ શોર્ટકટ વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, વધુ ગમ્યો હોય તો કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં નાનો બેલ આવશે, તેના પર ક્લિક કરવાથી અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.